सहनाववतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु મા વિદ્વેષાવહૈ. આજની કક્ષામાં આપ સર્વેનું સ્વાગત છે. આપણે ગયા અઠવાડિયે ગો ભાષામાં કેલ્ક્યુલેટરનો કાર્યક્રમ જોયો હતો, બરાબર? અને કેલ્ક્યુલેટરમાં આપણે પોઇન્ટરનો ઉપયોગ કર્યો હતો. એક ફંક્શનને આપણે કોલ કરતા હતા કે બે સંખ્યા લો અને પછી સરવાળો, એવા આપણા બે ફંક્શન હતા. અને એ ફંક્શનમાં આપણે ફ્લોટ 32 એટલે કે 32 બીટનો ફ્લોટ ટાઈપનો વેરિયેબલ એનું પોઇન્ટર પસાર કરતા હતા. તો પોઇન્ટર શું છે, કેવી રીતે કામ કરે છે, એ થોડુંક વિસ્તારમાં સમજીએ. હવે જુઓ, આ જે કોઈ પણ કાર્યક્રમ હોય છે એ સઘળા બધા જ એ એક મેમરીમાં ઓપરેટિંગ સિસ્ટમ લોડ કરે છે. જેમ કે આપણે ગોનો આ જે કાર્યક્રમ છે કેલ્ક્યુલેટરનો, કે કોઈ પણ ભાષાનો બીજો કોઈ કાર્યક્રમ લઈએ, C++, જાવા કે ગમે તે હોય, તો એ જે કાર્યક્રમ છે એ જ્યારે દોડાવવાનો થાય ત્યારે ઓપરેટિંગ સિસ્ટમ એના સઘળા ફંક્શન અને વેરિયેબલ એ જે તે પ્રકાર હોય એ પ્રમાણે એક મેમરી રેમ, જેને આપણે 4 GB રેમ કે 8 GB રેમ કે એવું કહીએ છીએ ને કે લેપટોપમાં છે, તો સઘળા કાર્યક્રમો એ મેમરીમાંથી થોડોક ભાગ લઈને એમાંથી દોડતા હોય છે. એને કોન્ટેક્સ્ટ કહે, એટલે કે દરેક કાર્યક્રમનો પોતાનો કોન્ટેક્સ્ટ હોય અને એ કોન્ટેક્સ્ટની અંદર અલગ અલગ પ્રોસેસ કે અલગ અલગ થ્રેડ હોય, તો એના પણ પોતાના કોન્ટેક્સ્ટ હોય. તો એ કોન્ટેક્સ્ટમાં બધું દોડતું હોય છે. આપણે થ્રેડ કે પ્રોસેસ ન બનાવીએ કાર્યક્રમમાં, તો એક મુખ્ય પ્રોસેસ જે આપણે મેઇન કહીએ છીએ એ મુખ્ય પ્રોસેસ એના કોન્ટેક્સ્ટમાં અથવા એના સંદર્ભમાં બધું દોડતું હોય છે. સંદર્ભ એટલે કે કોન્ટેક્સ્ટ એટલે કે આખા કાર્યક્રમને જે મેમરી મળી છે એમાંથી એક નાનો ટુકડો એ જે તે પ્રોસેસ કે થ્રેડને આપવામાં આવે અને એના સઘળા વેરિયેબલ એની અંદર રહેતા હોય, જે બીજો કોઈ થ્રેડ કે બીજા કોઈ પ્રોસેસને એક્સેસ ન મળે પણ એની અલગ અલગ પદ્ધતિઓ છે, બરાબર? તો આપણે સમજીએ કે આ વેરિયેબલ પોઇન્ટર શું છે. તો જુઓ, સૌપ્રથમ આપણે બે સંખ્યા, પ્રથમ અને બીજી, બરાબર, એ બે ફ્લોટ 32 પ્રકારનો વેરિયેબલ આપણે બનાવ્યો છે. ફ્લોટ 32 એટલે 32 બીટનો ફ્લોટિંગ પોઈન્ટ, કે જેમાં દશાંશ સ્થળ આવે. ઇન્ટીજર હોય તો પણ 32 બીટ, કે લોંગ હોય તો 64 બીટ, એ જ રીતે ડબલ હોય અથવા ફ્લોટ 64 હોય તે બધા 64 બીટના થયા. લોંગ હોય તો 8 બાઇટ, એટલે કે 8 બાઇટ નહીં, 10 બાઇટ, એટલે કે 80 બીટનો હોય છે. કે પછી ઘણીવાર 128 બીટનો પણ હોય છે, જે તે પ્રોસેસર પર આધારિત હોય છે. તો એવું સમજો કે આ ફ્લોટ 32 એટલે કે 32 બીટ એટલે કે 4 બાઇટ પ્રથમ નામના વેરિયેબલને આપણે આપી દીધો, એટલે સ્થાન આપી દીધું. બીજી આજે બીજો જે વેરિયેબલ છે બીજી, એ પણ 4 બાઇટ છે, બરાબર? એટલે મેમરીમાં આપણે એવું સમજીએ કે મેમરીમાં કોઈક વેરિયેબલ, એટલે કે એનું એડ્રેસ આપણે લખી દઈએ 4001008. આ મેમરી એડ્રેસ છે જેના ઉપર આ ફ્લોટ વેરિયેબલ આપણો પ્રથમ નામનો બની ગયો. તો આ જે બીજો વેરિયેબલ છે બીજી ફ્લોટ 32, એ પણ 32 બીટનો છે. તો આપણે એમાં 4 બાઇટ ઉમેરી દઈએ, 400010. હવે 8 ને 4 12 એટલે C, બરાબર? તો આ એનું મેમરી એડ્રેસ થશે. એટલે આપણે 8, 9 પછી ABC એવું આવે, ધ્યાનમાં છે ને તમને? એટલે 10 માટે A, 11 માટે B, 12 માટે C,
13 માટે ડી, 14 માટે ઈ, 15 માટે એફ. આવી રીતે સંખ્યા હેક્સાડેસિમલમાં દર્શાવાય. બરાબર? એટલે પ્રથમમાં જે કિંમત હશે, આમાં કિંમત શું હશે? તો કે શરૂઆત આપણે કરીએ છીએ શૂન્યથી, એટલે બધા બીટ શૂન્ય હશે. એટલે 4 બાઇટ આપણે લખીએ 0 0 0 0 0 0 0 0. આ રીતે 4 બાઇટ લખાયેલા હશે. પછી બીજા 4 બાઇટ છે એ પણ આ રીતે લખાયેલા હશે. બરાબર? એટલે આ જે પ્રથમ અને બીજી એના 4 બાઇટ થઈ ગયા આ રીતે. અને એનું મેમરી એડ્રેસ છે 1008 100C. બરાબર? હવે જ્યારે આપણે બે સંખ્યા લો તો આપણે શું કરીએ છીએ? એનું એડ્રેસ, આ જે પ્રથમ છે ને, આ બે સંખ્યા લો જે ફંક્શન છે એ માત્ર પોઇન્ટર પ્રકારના વેરિયેબલને જ સ્વીકારે છે. એટલે આપણે આ જે પ્રથમ અને બીજી એ પ્રકારના બે વેરિયેબલ બનાવ્યા, એ પોઇન્ટર તો નથી, એ સામાન્ય વેરિયેબલ જ છે. તો શું કરવું પડે? પોઇન્ટરને ઝીલવા માટે આપણે એનું એડ્રેસ આપવું પડે. અને એના માટે આ ચિહ્ન છે એમ્પરસેન્ડ. આ જે ચિહ્ન છે ને, પ્રથમની પહેલાં મેં એન્ડ અથવા એમ્પરસેન્ડ લખ્યું છે, એનું ચિહ્ન છે કે આનું ભાઈ સરનામું આપી દો. તો એ શું પસાર કરશે? તો કે હેક્સ 400 અને 1008 અને હેક્સ 4000 100C. એટલે આ બે મેમરી એડ્રેસ આપણા પ્રથમ અને બીજી એના આપણે પસાર કરીએ છીએ. પછી આપણે જઈએ બે સંખ્યા લો એ ફંક્શન ઉપર. તો આ બે સંખ્યા લો એમાં જે આ ફંક્શન જે આ બે પોઇન્ટરને લે છે ને, એ બે પોઇન્ટર પણ પાછા મેમરી એડ્રેસ જ હોય, કોઈ નવા મેમરી એડ્રેસ. જેમ કે હેક્સ 4000 અને 2004 અને બીજું હશે હેક્સ 40, નીચે લખું છું ખાલી આ દર્શાવવા માટે, તમને ધ્યાન આવે એટલા માટે, 4000 2008. આ રીતના બે મેમરીમાં એડ્રેસ હશે. એ એડ્રેસ બે સંખ્યા લો એમાં બે વેરિયેબલને આપી દેવામાં આવે. હવે આપણે જ્યારે કોલ કરીએ છીએ બે સંખ્યા લો, તો પ્રથમ અને બીજીનું સરનામું પસાર કરીએ છીએ. એ સરનામું શું છે? એ સરનામું છે આ. બરાબર? એટલે શું થશે કે એની અંદર એની કિંમત શું હશે? 4000 અને પછી 1008. આ શું છે? પ્રથમનું એડ્રેસ. અને આ શું છે? એના પછી 100C, એટલે કે બીજીનું એડ્રેસ. કારણ કે આપણે સરનામું પસાર કરીએ છીએ. સમજજો, આ જે પ્રથમ છે મેમરીમાં એનું સરનામું છે આ 4000 અને બીજી તો એનું સરનામું શું છે? 4000 100C. પણ એની કિંમત શું છે? એ મેમરી પર, એ મેમરી એડ્રેસ છે એમાં લખાયેલું શું છે? તો બધા શૂન્ય લખાયેલા છે અત્યારે. બરાબર? અને જ્યારે આપણે આ સરનામું પસાર કરીએ છીએ તો એ સરનામાની જે કિંમત હશે, એનું જે મૂલ્ય હશે, એટલે કે આ જે સરનામું છે એ એમ્પરસેન્ડથી આપણે પસાર કરીએ છીએ. અને જે અહીંયા ઝીલે છે એ પણ એક વેરિયેબલ જ છે. તો એ વેરિયેબલ મેમરીમાં એનું કંઈક એડ્રેસ હોવું જોઈએ. તો ધારો કે આવું છે 2004 ને 2008. તો એની કિંમત શું હશે? એની અંદર એનું મૂલ્ય શું હશે? જેમ કે પ્રથમ અને બીજીમાં શૂન્ય હતા મૂલ્ય, એ રીતે આપણે સરનામું પસાર કર્યું છે. એટલે જે સરનામું છે એ સરનામું અહીંયા લખાયેલું હશે. અને સરનામું કોનું છે? તો આપણે અહીંયા જે બે વેરિયેબલ બનાવ્યા એનું. સમજો. અને પછી હું સ્કેન કરું છું PR પર. PR શું છે? આ વેરિયેબલ. અને એ વેરિયેબલમાં શું લખાયેલું છે? આ એડ્રેસ. એટલે કે જ્યારે હું પોઇન્ટર તરીકે એને વાપરું છું તો એ પોઇન્ટર પર જે એડ્રેસ હોય ત્યાં જઈને એની સંખ્યા લખી આવે છે. એટલે આ સ્કેન ફંક્શન છે ને, એ સ્કેન પોઇન્ટરને જ સ્વીકારે છે. તો શું કરે કે આનાથી શું થાય છે કે 4000 10 અને 08 આવી આની કિંમત છે, ત્યાં જઈને કિંમત લખી આવો. ધારો કે આપણે 000005, પછી બીજી સંખ્યા
આપણે વપરાશકર્તાએ 5 અને પછી 6 એવું પસાર કર્યું છે. તો આ સરનામા પર જઈને 40001000C ત્યાં જઈને શું કરશે, એની કિંમત 6 લખી નાખશે. 6. ફરી સમજો, પ્રથમ અને બીજી એવા બે વેરિયેબલ મેં બનાવ્યા. એટલે મેમરીમાં એના એડ્રેસ હોય. તો એડ્રેસ ધારો કે 1008 અને 1000C એવા છે, બરાબર? 4 બાઇટનું એડ્રેસ હોય. હું આગળના અંકો નથી બોલતો. અને એ એડ્રેસ પર એની કિંમત શું હશે, તો કે દરેક બાઇટની કિંમત તો હોવી જોઈએ ને. મેં 4 બાઇટ રિઝર્વ કરી દીધા, આરક્ષણ કરી દીધું, પણ ત્યાં કિંમત કે મૂલ્ય શું હશે? 0. અને પછી આ જે સરનામું છે એ હું બે સંખ્યાઓ એને પસાર કરું છું. એટલે શું થશે કે અહીં બે સંખ્યા લો, એમાં આ સંખ્યા જે બે વેરિયેબલ છે પીઆર અને બીઆઈ એ પણ વેરિયેબલ જ થયા ને. તો મેમરીમાં એમના માટે આરક્ષણ કરવું પડે. એ ધારો કે 2004 ને 2008 છે. અને પછી શું થશે કે હું સ્કેન કોલ કરાવું છું તો એનું પોઇન્ટર લેશે. એટલે શું થશે, પોઇન્ટર લે એટલે એની કિંમત જે આ છે 2004ના સરનામા ઉપર મેં આવું લખેલું છે અને 2008ના સરનામા ઉપર આવું લખેલું છે. અને એ કોક બીજા વેરિયેબલનું સરનામું છે. એટલે એ સરનામા ઉપર જઈને એની કિંમત બદલી કાઢશે. જેમ કે આ જે સરનામું છે એના ઉપર જઈને 5 લખી નાખશે અને બીજું સરનામું છે એના ઉપર 6 લખી નાખશે, બરાબર? અને આ સરનામું કોનું હતું? તો આપણા જે પ્રથમ ને બીજી. એટલે એને જો આપણે અત્યારે પ્રિન્ટ કરાવી હોત, અહીંયા બે સંખ્યાઓ એમ કોલ કરાયું અને પછી અહીંયા પ્રિન્ટ કરાવી હોય તો એમની કિંમત, તો 5 ને 6 આપણને દેખાત. પછી શું કરીએ છીએ આપણે? સરવાળો કોલ કરીએ છીએ. સરવાળામાં પણ એનું સરનામું પસાર કરીએ છીએ. એટલે શું પસાર કરીશું? એની કિંમત હશે એ 40001008 અને 40001000C. એટલે કે પ્રથમ અને બીજી એ બે જે સંખ્યાના વેરિયેબલ છે એમનું સરનામું એ પસાર કરીશું. અને અહીં આવી આપણે સરવાળો નામનું ફંક્શન છે એના ઉપર. તો એમાં પણ બે વેરિયેબલ છે પીઆર અને બીઆઈ. એટલે મેમરીમાં એમના માટે આરક્ષણ કરવું પડે. એ ધારો કે એનું એડ્રેસ છે 3000 અને બીજાનું છે 400 અને 3004. 4 બાઇટ છે ને, એટલે સરનામું 4ના સરનામામાં આપણે 4 વધારવા પડે, કારણ કે 4 બાઇટનો વેરિયેબલ છે. 8 બાઇટનો હોય તો આપણે 3000ને બદલે, એટલે 3004ને બદલે 3008. 3000 વત્તા 8 એટલે 3008 એવું થાત. પણ અત્યારે 4 બાઇટનો વેરિયેબલ છે એટલે 3000 એમાં આપણે 4 ઉમેરીએ એટલે 3004 થશે. અને એમાં આપણે સરનામું પસાર કરીએ છીએ પ્રથમ અને બીજીનું. તો શું હશે એની કિંમત? આ એડ્રેસ એટલે કે 3000 જે છે એ એડ્રેસ પર શું લખાયેલું હશે? 40001008. અને 3004 પર શું હશે? 40001000C. બરાબર છે? હવે એમાં કિંમત શું પસાર કરેલી છે આપણે? બે સંખ્યાઓ એમાંથી 5 અને 6. તો જ્યારે આપણે આ સ્ટાર પીઆર કરીશું ને તો શું કરશે કે પીઆરની અંદર જે કિંમત છે, પીઆરની અંદર આ કિંમત છે, એ કિંમત અથવા મૂલ્ય એ કોઈક સરનામું છે એટલે એને સ્ટાર કરો. સ્ટારથી શું થશે? એટલે કે એ જે સરનામું છે એ પોઇન્ટર ઉપર જે કિંમત છે એ કિંમત લો, એટલે કે 5. એ જ પ્રમાણે સ્ટાર બીઆઈ. તો સ્ટાર બીઆઈ એટલે કે આ જે સરનામું છે એ સરનામા ઉપર જે કિંમત છે એ લો, એટલે કે 6. અને 5 વત્તા 6 એટલે પરિણામ રૂપે આપણને દેખાશે. તો આ છે પોઇન્ટર. તમે માત્ર આ એડ્રેસથી જેને જો સમજી જશો ને કે શું થઈ રહ્યું છે તો તમને બધી જ ગેડ પડી જશે. અને આપણે આ કક્ષા ટૂંકી રાખીશું કારણ કે પોઇન્ટર વિશે આપણે સમજીએ છીએ એ બરાબર સમજજો.
અને એ સમજો તો તમને C++ જાવામાં તો નથી. જાવામાં રેફરન્સ હોય છે. રેફરન્સ એટલે એ એડ્રેસ જ હોય, સરનામું. અને એ બધું જ તમને સમજાઈ જશે કે કેવી રીતે કામ કરે છે. બરાબર છે. એટલે આજની કક્ષા આપણે ટૂંકી રાખીશું અને એને અહીંયા જ સમાપ્ત કરીશું, કે જેથી આપણે આનાથી આગળ વધીએ. બરાબર છે. એટલે આજની કક્ષા ટૂંકી છે. ફરીને ફરી આ વિડીયો જોશો તો તમને પોઈન્ટર સમજાશે. ના સમજાય, પ્રશ્ન પૂછો અને હું એનો ઉત્તર આપવા તૈયાર જ છું. બરાબર. તો આજની કક્ષા અહીં જ સમાપ્ત કરીશું આપણે.